પેશન્ટ છે એમને પાછળના ખીચામાં વોલેટ રાખવાથી એમનું પેલ્વિસ ઇમ્બેલેન્સ છે. તો તમે અહીંયા જો આ બાજુનો પાર્ટ ઉપર છે, આ નીચે છે, એના કારણે એમના પગમાં ઇફેક્ટ આવશે. કેટલો ડિફરન્સ છે? અરાઉન્ડ 1 ઇંચ. 1 ઇંચ જેટલો પગ નાનો છે આ, બિકોઝ ઓફ વોલેટ. તો આપણે હવે એને ફિક્સ કરશું. ઓકે, ચલો રિલેક્સ, બોડી સાવ ફ્રી. યસ, ધેટ્સ ગુડ. ઓકે, સેમ, રિલેક્સ. ઓકે, ચલો ફ્રી ફ્રી ફ્રી. રિલેક્સ રિલેક્સ રિલેક્સ. યસ, ધેટ્સ ગુડ. રિલેક્સ. યસ. આવી ગયા લેવલમાં પ્રોપર પગ. યસ.